विद्यार्थी मित्रों गुड मॉर्निंग धोरण 12 नामा नाम हतो प्रकरण नंबर 4 भागीदारी पुनर्गठन एम आपणे टूंका दाखला एमां ત્યારના દાખલા આપણે જોયા હતા દાખલા નંબર 4 અને 5 આપણે એ ભણ્યા હતા તમને છઠ્ઠો દાખલો ગણતરી કરવાનું કીધું હતું એક પ્રકારનો તો માટે હવે આપણે દાખલા નંબર 7 જોઈશું પુસ્તક તમારી સમક્ષ રાખજો પેજ નંબર 149 દાખલા નંબર 7 દીપક નિરેશ અને પ્રતિક એ ભાગીદારી પેઢીના ભાગીદારો છે તેમનું નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ 1:2:3 છે તે પ્રમાણમાં બધેને ભવિષ્ય માટે અનુક્રમે 2:2:1 કરવાનું નક્કી કર્યું છે આ સંજોગોમાં કયા ભાગીદારને કેટલો લાભ મળ્યો તેની ગણતરી કરો વિદ્યાર્થી મિત્રો અગાઉ આપણે દાખલા ભણ્યા હતા ત્યાં સૂત્રથી ભણ્યા હતા હવે અહીંયા કયા સૂત્રનો ઉપયોગ કરીશું આપણે લાભના સૂત્રનો ઉપયોગ કરીશું તો સૌ પ્રથમ આપણે ત્રણ ભાગીદાર નામ લખી નાખીએ દીપક નિરેશ અને પ્રતિક ત્રણ ભાગીદાર છે પહેલો ભાગીદાર દીપક બીજો નિરેશ અને ત્રીજો પ્રતિક પહેલો ભાગીદાર દીપક બીજો ભાગીદાર નિલેશ અને ત્રીજો ભાગીદાર છે પ્રતિક ત્યારબાદ આપણે આપેલું છે નફા નુકસાની વહેંચણીનું પ્રમાણ જૂનું પ્રમાણ કેટલું છે 1:2:3 તે બંનેને ભવિષ્ય માટે નવ પ્રમાણ આપ્યું છે 2:2:1 હવે બંને પ્રમાણ લખી નાખ્યા પહેલું પ્રમાણ છે જૂનું પ્રમાણ તે આપણે આપેલું છે 1:2:3 1:2:3 જૂનો બાર આપણે સમય લખીએ કેટલો સૂત્રનો 1:2:3:6 તો 1:2:6 અને 3 સરળ સમજી દેવાનું 1:2:3:6 તો 1:2:6 અને 3:2:6 હવે નવ પ્રમાણ આપણને આપેલું છે એ લખી નાખીએ નવ પ્રમાણ અહીં આપેલું છે તે પ્રમાણ બધીને ભવિષ્ય માટે અનુક્રમે 2:2:1 નવ પ્રમાણ છે 2:2:1 તે પણ લખી નાખીએ નવ પ્રમાણ 2:2:1 હવે નવ ભાગ સૂત્ર 9 2 4 5 કેટલા આવશે 2 5 ફરી 2 4 5 તો 2 5 અને 1 5 જૂનો પર અને નવો પર આપણે શોધો હવે આપણે આમાં કયા સૂત્રનો ઉપયોગ કરવાનો છે તો અહીં આપણને કીધું છે કે આ સંજોગોમાં કયા ભાગીદારને કેટલો લાભ મળ્યો તેની ગણતરી કરો જો કેટલો લાભ મળ્યો હોય તો પૂછો તો ત્યાં સૂત્ર વાપરવાનું અહીંયા કેટલો લાભ મળ્યો તેની ગણતરી કરો કીધું છે એટલે આપણે લાભના સૂત્ર વડે આ દાખલાની ગણતરી કરીશું તો આપણે સૌપ્રથમ સૂત્ર મૂકીએ ભાગીદારને મળતો લાભ બરાબર ભાગીદારને મળતો લાભ બરાબર 9 - જૂનો ભાગ લાભ શું છે ભાગીદારને મળતો લાભ બરાબર 9 - જૂનો ભાગ ત્યારે શું કરતા હતા જૂના માટે 9 ભાગ કરતા હતા એ 9 માં જૂનું શું કરવાનું ભાગ કરવાનું તો પહેલો ભાગીદાર કોણ છે દીપક તો
दीपक नौ लाभ बराबर હવે પેલા નવો ભાગ ધ્યાનમાં લેવાનો ભૂલ છોડતા નહીં આ લેવાનો રહે પેલા કયો લેવાનો નવો ભાગ તો નવો ભાગ કેટલો છે દીપકનો બે પંચમાંશ બે પંચમાંશ માઇનસ જૂનો ભાગ કેટલો છે એક છઠમાંશ તો બે પંચમાંશ માઇનસ એક છઠમાંશ આપણે કરતા દેખાવાનું ને ચોકડી ગુણાકાર કરો તો छो बार पांच एक पांच अपन पांच छ त्रीस तो बार मे पांच जाए तो के बराबर सात अपन त्रीस पहला भागे तो लाभ के सात त्रिशांश हम बीजे भागे जाए नीलेश नीलेश नो लाभ बराबर सूत्र एनुएच नवो भाग माइनस जूनो भाग तो नवो भाग कितो छे नो निरेश नो बे पंचमांश माइनस जूनो भाग आपणे शोधे छे एक जे बे ने तो सरवाळो कर्यो बे छठमांश फरी चौकड़ी गुणाकार तो बे छ बार माइनस बेचक बार माइनस पांच दो दस छेद में पांच छ त्रीस बार में दस है तो बे तो कितना आयो बे त्रिशांश पहला का लाभ है सात त्रिशांश बीजा भागे का लाभ है बे त्रिशांश हमें त्रीजो भागे का कौन छे प्रतीक प्रतीक नो लाभ बराबर सूत्र एनुएच नवो भाग माइनस जूनो भाग तो नवो भाग प्रतीक नो कितो छे एक पंचमांश माइनस जूनो भाग कितो छे त्रण छठमांश फरी चौकड़ी गुणाकार करो तो छ एक छ माइनस पांच तरी पंदर अपॉन पांच छ त्रीस पांच छत्तीस अबे छह माने पंद्रह बाद करिए तो जवाब से मारे माइनस मारे लेकिन ऋण मारे तो छह माने पंद्रह बाद कर के लिए आपसे माइनस नौ त्रिशांश स्वयं माइनस नौ त्रिशांश હવે લાભનું સૂત્ર મૂકીએ અને જવાબ શેમાં આવે ઋણમાં આવે માઇનસ આવે તો શું કર્યું કહેવાય ત્યાગ કર્યો કહેવાય એટલે પ્રતિકે શું કર્યું છે ત્યાગ કર્યો છે કેટલો નવ ત્રિશાંશ અને લાભ કોને કોને મળે છે તો દીપક અને નિલેશ બંનેને લાભ મળે છે કેટલો લાભ મળે છે તો સાત ત્રિશાંશ અને બે ત્રિશાંશ એટલે સાત જેમ બે લાભનો પ્રમાણ છે અને માઇનસ નવ ત્રિશાંશ એ ત્યાગનો પ્રમાણ છે હા આપણો આવ્યો જવાબ સાત ત્રિશાંશ એ શું છે લાભ બે ત્રિશાંશ એ પણ શું છે લાભ છે અને નવ ત્રિશાંશ એ શું છે ત્યાગ છે એટલે આપણે આગળ જોઈ ગયા હતા કે ત્યાગ અને લાભ સરખો થવો જોઈએ અહીંયા જો સાત ત્રિશાંશ પ્લસ બે ત્રિશાંશ અને નવ ત્રિશાંશ થઈ ગયું લાભ નો ત્રિશાંશ અને ત્યાગ પણ કેટલો છે નવ ત્રિશાંશ થાય છે એટલે લાભ અને ત્યાગ એ બંને સરવાળા સાથે થવા જોઈએ તો વિદ્યાર્થી મિત્રો આપણે ટૂંકા દાખલામાં દાખલા નંબર ચાર પાંચ ત્યાગના ચલો તમને જાતે ગણવા આપેલો દાખલા નંબર સાત આપણે લાભના પ્રમાણને જોયો દાખલા નંબર આઠ અને નવ એમાં પણ આ રીતે લાભનું પ્રમાણ શોધવાનું છે હવે આપણે જોઈએ દાખલા નંબર દસ રાજેશ પુષ્પા અને પ્રતિભા શ્રીનાથજી ટ્રેડર્સ નામે એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે તેમની વચ્ચે નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ બે જેમ ત્રણ જેમ એક છે તારીખ
31/3/2017 રોજનો તેમની પેઢીનો પાકો સર્વેયો નીચે મુજબ છે. વિદ્યાર્થી મિત્રો ત્રણ ભાગીદારો આપેલા છે, રાજેશ, પુષ્પા અને પ્રતિભા. તેમની ભાગીદારી પેઢીનું નામ શું છે? શ્રીનાથજી ટ્રેડર્સ. હવે એમ કહે છે કે નફાનુંશ અને મિલકતનું પ્રમાણ જે છે એ 2:3:1 છે. નીચે એમનું પાકો સર્વેયો આપેલું છે જેમાં મૂડી દેવા અને મિલકત વેરાનો સમાવેશ થાય છે. ત્યારબાદ આપણને વધારાની માહિતી જે આપેલી છે એ માહિતી આપણે જોઈએ તો કે છે પેજ નંબર 140 પર ઉપરોક્ત પાકા સર્વેની તારીખે ભાગીદારોએ નફા નુકસાની વહેંચીનું પ્રમાણ બદલીને 1:1 નક્કી કર્યું. નવું પ્રમાણ શું નક્કી કર્યું? 1:1 નક્કી કર્યું. તે તારીખે ધંધાની મિલકતોને દેવાનું પુનઃ મૂલ્યાંકન કરવાનું નક્કી કર્યું. જ્યારે ભાગીદારનું પુનર્ગઠન થાય, નફાનુકસાનના પ્રમાણમાં ફેરફાર થાય અને મિલકતો દેવાનું પુનઃ મૂલ્યાંકન કરવું પડે, તે અગાઉ આપણે જોઈ ગયા હતા. તો અહીંયા પણ એ જ છે કે મિલકતોને દેવાનું પુનઃ મૂલ્યાંકન નથી કર્યું. કેમ? કારણ નફાનુકસાનના પ્રમાણમાં ફેરફાર કરવામાં આવે છે, ભાગીદારનું પુનર્ગઠન થાય છે. તો એ માટે મિલકત અને દેવાનું પુનઃ મૂલ્યાંકન કરવાનું નક્કી કર્યું જેની માહિતી નીચે પ્રમાણે છે. હવે આપણે કેટલાક હવાલા આપેલા છે, માહિતી આપેલી છે, એ પછી એમ કહે છે કે ઉપરની માહિતી પરથી ભાગીદારી પેઢીના ચોક્કસ આમનો લખી પુનઃ મૂલ્યાંકન ખાતું તૈયાર કરો. એટલે આપણે આમનો લખવાની છે અને પુનઃ મૂલ્યાંકન ખાતું જોવાનું છે. આપણે અગાઉ થિયરીમાં હિસાબ એસરો જોઈ ગયા હતા કે જે વ્યવહારના કારણે પેઢીને લાભ થતો હોય તો પુનઃ મૂલ્યાંકન ખાતું જમા થાય, પણ જે વ્યવહારને કારણે પેઢીને નુકસાન થતું હોય, ખોટ થતી હોય તો પુનઃ મૂલ્યાંકન ખાતું ઉધાર કરવામાં આવે છે. એમ આપણે બધી આમાં જોઈ ગયા હતા, મિલકત નિગમમાં વધારો થાય, મિલકત નિગમમાં ઘટાડો થાય, દેવામાં વધારો થાય, દેવામાં ઘટાડો થાય, કોઈ નહીં નોંધેલી દેવું તો આપણે નોંધવાનું હોય, નહીં નોંધે મિલકત તો આપણે નોંધવાનું હોય, એ બધી આપણે હિસાબે નોંધી જોઈ ગયા હતા. એનો ઉપયોગ આપણે અહીંયા કરવાનો છે. તો આપણે મારા મતે એ વ્યવહારો જોઈએ અને આમનોન એને લખવાની છે. તો આપણે સૌપ્રથમ આમનોનના કારણ જોઈશું. ટાઈટલ શું લખવાનું? શ્રીનાથજી ટ્રેડર્સના ચોપડે આમનો. આમનોના ખાતા આપણે દોરતા હતા એ પ્રમાણે જ તારીખ વિગત અહીં આપણે લખીશું. તારીખ વિગત પછી ખાતા આપણે જાણીએ છીએ, ખાનું કશું લખતા નથી, ખાલી દોરી લખી છે. ખાતા એટલે ખાતભાઈ, પાના નંબર, ઉદાર અને જમ. ઉદાર અને જમામાં પણ હવે આપણે આ પ્રમાણે રનો ઉપયોગ કરીએ છીએ. આપણે આમનોના ખાના દોરી નાખીશું. લગભગ જેટલા વ્યવહારો છે, વ્યવહારો છે અહીંયા 7, તો આપણે 9-10 આમનોના ખાના દોરીશું. તારીખ, વિગત, ખાતા, ઉધાર અને જમ. હવે આપણે જોઈએ પ્રથમ વ્યવહાર. જમીનની કિંમત રૂપિયા 2,50,000 સુધી વધારવી. જમીનની કિંમત રૂપિયા 2,50,000 સુધી વધારવી. વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે પાકિસ્તાન જમીન કેટલી આપેલી છે, તો જમીન આપણને આપેલી છે 1,80,000. વધારવાની કેટલી કીધી છે? 2,50,000. તો 2,50 વધી 1,80 શું કરવાના? માઇનસ કરવાના. જમીન હતી કેટલાની? 1,80. પુનઃમૂલ્યાંકનની કિંમત કેટલી છે? 2,50. તો 2,50 માઇનસ 1,80 બાદબાકી કરતા કેટલા મળશે આપણને? 70,000 રૂપિયા મળશે. હવે જમીનની કિંમત વધી છે, કિંમત વધારી ઘટીને શું થાય છે? લાભ થાય છે. તો પુનઃમૂલ્યાંકન ખાતું શું કરવાનું? જમા કરવાનું. અને મિલકતની બાકી કેવી હોય? ઉધાર હોય. એની કિંમત વધે તો જે તે મિલકત ખાતે શું કરવું પડે? ઉધાર કરવું પડે. હવે શું આપણે લખીશું? જમીન ખાતે ઉધાર કે પુનઃમૂલ્યાંકન ખાતે જમા રૂપિયા 70,000. તો મેં લખી રાખ્યું છે જમીન ખાતે ઉધાર તે પુનઃ મૂલ્યાંકન ખાતે રકમમાં 70,000. જમીનની કિંમત 1,80 હતી, 2,50 થઈ છે, 70,000 વધારો થયો, પેઢીને લાભ થાય છે. તો શું કરવું પડે? જમીન ખાતે ઉધાર તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. બાબતે લખવાની, અહીં જગ્યાનો અભાવ હતી, બાબતે લખી નથી, બાબતે લખવાની કે પુનઃ મૂલ્યાંકન કરતા જમીનની કિંમતમાં વધારો માલુમ થયો. તેમ એ જવાબમાં ફરી કહે છે કે મકાનની કિંમત રૂપિયા 50,000 થી વધારવી. આમાં શબ્દ બરાબર વાંચજો. શું કહ્યું છે?
કે મકાનની કિંમત કેટલાથી વધારવી 50,000 જમીનમાં શું કે 2,50,000 જમીનની કિંમત થઈ છે એમ કીધું 2,50,000 સુધી વધારવી અહીંયા આપણને કહે છે કે મકાનની કિંમત રૂપિયા 50,000 થી વધારવી પણ મકાનની કિંમત વધે છે એટલે લાભ થાય છે તો સેમ શું કરવાનું મકાન ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા રૂપિયા 50,000 શું લખવાનું મકાન ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા રકમમાં 50,000 વિદ્યાર્થી મિત્રો પહેલા વ્યવહારમાં બંને મિલકતની કિંમતમાં વધારો થાય છે મિલકતની કિંમત વધતી હોય તો પુનઃમૂલ્યાંકન થતું સમજ થાય ઘટતી હોય તો પુનઃમૂલ્યાંકન થતું ઉધાર થાય અહીં પણ બાબત લખી નાખવાની કે મકાનની કિંમત વધતા તેના મૂલ્ય તેને ત્યારબાદ વ્યવહાર નંબર 2 યંત્રોની કિંમત રૂપિયા 80,000 સુધી ઘટાડી શબ્દો બરાબર ધ્યાન રાખજો ઉપરનામાં શું હતું 50,000 થી વધારે અહીંયા શું કહે છે યંત્રોની કિંમત રૂપિયા 80,000 સુધી ઘટાડી હવે જોવા લાગે યંત્રો કેટલા આપેલા છે આપણને તો યંત્રો આપણને આપેલા છે 1,20,000 યંત્રો કેટલા આપેલા છે તો યંત્રો આપણને આપેલા છે 1,20,000 હવે ત્યાં સુધી ઘટાડવાની છે 80,000 સુધી તો કેટલો ઘટાડો થશે 40,000 ઘટાડો થશે હતા કેટલા 21 અહીં આપણને હવાલો આપ્યું છે કે યંત્રોની કિંમત રૂપિયા 80,000 સુધી ઘટાડી એટલે 80,000 થી વધારે ઘટાડી નાખ્યા તો 21 માંથી 80 આપણે શું કર્યા બાદ કર્યા તો કેટલો ઘટાડો આવ્યો 40,000 હવે યંત્રોની કિંમત ઘટે છે તો પુનઃમૂલ્યાંકન શું થશે ઉધાર થશે તો શું લખવાનું પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે યંત્રો ખાતે જમા બાબત જશે પુનઃમૂલ્યાંકનને કારણે યંત્રોની કિંમતમાં ઘટાડો કર્યો તે ત્યારબાદ આપણે આપેલું છે રોકડની કિંમત 30% ઘટાડો કરવો શેની કિંમતમાં રોકડની કિંમતમાં કેટલો ઘટાડો કરવો 30% ઘટાડો કરવો હવે આપણે જોઈએ કે આપણે રોકડ કેટલા આપેલા છે તો રોકડ આપેલા છે 40,000 ના 30% ઘટાડવાના છે કેટલા ઘટાડવાના છે 40,000 ના 30% તો અહીં આપણે જોઈએ રોકાણો 40,000 એના 30% 0,0,0 4×12 અને 3×0 એટલે 12,000 ઘટાડો કરવો પડશે પ્રમાણિકમાં કેટલી ઘટી 40,000 30% કરો 12,000 ઘટાડો કરવો પડશે હવે ઘટાડો થયો તો ધંધાને શું થયું નુકસાન થાય છે વધે તો નફો થાય પણ કિંમત ઘટી તો શું થયું નુકસાન થયું નુકસાન થાય તો પુનઃમૂલ્યાંકન ખાતું વધારે કરવું પડે તો શું આપણે લખવાને પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે રોકડનું ખાતે જમા પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે રોકડનું ખાતે બાર હવે એ પછી વ્યવહાર આપણે જોઈએ કેમ કે છે કે દેવાદાર ઉપર 20% કારખાન અનામતની અને 5% દેવાદાર પર વટા અનામતની જોગવાઈ કરો દેવાદાર ઉપર 20% કારખાન અનામત અને 5% દેવાદાર વટા તો દેવાદારો જુઓ દેવાદારો આપણે કેટલા આપેલા છે દેવાદારો આપેલા છે 50,000 કેટલા દેવાદારો છે 50,000 તેના પર 20% કારખાન અનામત આપો એવા ધારો 50,000 એના 20% કરો 0,0,0,0 5×2 10 10,000 શું આવશે ગાગા અનામત ત્યાર પછી કાકારો પછી કીધું છે દેવાદાર વટા અનામત કેટલું રાખવાનું છે 5% દેવાદાર વટા વાળા વિદ્યાર્થી મિત્રો તમે અગાઉ ભણી ગયા છો
કે દેવાદારમાંથી જે દાખલાદારમાં તમારે શું કરવાનું બાદ કરવાનું અને દેવાદાર પ્રકરણ પછી શોધવું પડે તો દેવાદારો કેટલા હતા 50000 એમાં દાખલાદારમાં 10000 શું કરવાનું માઈનસ કરવાનું તો કેટલા વધશે 40000 એના 5% દેવાદાર પટ્ટા અનામતની જોગવાઈ કરવાની છે તો આપણે સમજી લઈએ દેવાદારો છે 50000 માઈનસ ઘાતા અનામત છે 10000 એટલે કેટલા વધ્યા 40000 એના પર 5% દેવાદાર પટ્ટામાં રાખવાનું છે તો 40000 ના 5% કરો 0000 બે શૂન્ય મૂકી દો અને 5 6 20 એટલે 2000 રૂપિયા આવશે 2000 રૂપિયા દેવાદાર વટા અનામત આ શું શોધી ગાલકાદનામ આ શું શોધ્યું દેવાદાર વટા અનામત આ બને જોગવાઈઓ છે પુનઃ મૂલ્યાંકન ખાતે શું કરવી પડે ઉધાર કરવી પડે તે માટે શું આમાં લખીશું તે માટે લખીશું પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર 10000 પ્લસ 2000 કેટલા થાય 12000 તો પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર 12000 તે ગાલકાદ અનામત ખાતે 10000 તે દેવાદાર વટા અનામત ખાતે 2000 બાબત છે દેવાદાર ઉપર ગાલકાદ અનામત અને વટા અનામતની જોગવાઈ કરી તે લાભ થાય છે પુનઃ ઘટું જમા થશે
બોલ જતી હોય પુનરાવર્તન ઉદાહરણ તો અહીંયા આપણે આવા પડવાને બાકી છે તો શું લખ્યું મળવાને બાકી આવા પ્રત્યે ઉદાહરણ તે પુનઃ મૂલ્યાંકન સાથે રકમ આપણે બે હજાર આપેલી છે બાબાજી એ જ લખવાની કે મળવાને બાકી આવકને પુનઃ મૂલ્યાંકન વખતે નોંધ કરી તે વિદ્યાર્થી મિત્રો આ બધા અવલોકન આપણે નોંધ કરી અને છેલ્લે આપણને એમ કીધું છે કે ઉપરની માહિતી પરથી ભાગીદારી ઘડીને ચોપડે આમનોંધ લખી પુનઃ મૂલ્યાંકન ખાતું તૈયાર કરો આપણે આમનોંધ લખી પણ હજુ એક આમનોંધ લખવાની બાકી છે જેના માટે આપણે જગ્યા છોડવી પડે કઈ આમનોંધ લખવાની બાકી છે તો પુનઃ મૂલ્યાંકન ખાતાનો જે પણ કંઈ નફો કે ખોટ આવે એ આપણે ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે લઈ જવું પડે કયા પ્રમાણમાં જૂના પ્રમાણમાં તો એ માટે આપણે આમનોંધની જગ્યા શું કરવાની છોડી દેવાની એ પછી આમનોંધ પરથી શું કરવાની છે ખતવણી કરવાની છે જે રીતે આપણે જેમાં ખતવણી કરતા હતા એ જ રીતે આમનોંધ લખાઈ ગયા પછી એના પરથી આપણે ખતવણી કરવાની છે તો આપણે ક્રમશઃ આમનોંધ જોતા જઈએ અને પુનઃમૂલ્યાંકન ખાતું મેં દોરી તૈયાર રાખ્યું છે એમાં આપણે શું કરશું ખતવણી કરતા જઈશું તો આપણે પહેલો વ્યવહાર જોઈએ પહેલો વ્યવહાર છે જમીન ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા और पुनः मूल्यांकन खाते शू जमा है तो पुनः की बाजू लखवा जमा बाजू शब्दों क्या लखवा उदाहरण क्या शब्दों जमीन खाते खतवणी अपने भाई गया है एक प्रमाण खतवणी है जमीन खाते उधार तो पुनः मूल्यांकन खाते जमा तो पुनः मूल्यांकन जमा बाजू शब्दों क्या लखवा तो शब्दों लखवा जमीन उधार शब्दों लखवा पड़े तो उधार शब्दों क्या है उधार शब्दों से જમીન ખાતે લખવાનું જમીન ખાતે રકમ જોવાની રકમ કેટલી છે 70,000 તો રકમના ખાનામાં આપણે લખવાનું 70,000 ત્યાર પછી બીજી આપણું છે મકાન ખાતે ઉધાર કે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા મકાન ખાતે ઉધાર પુનઃ મૂલ્યાંકન ખાતે જમા છે હવે આપણે ખતવણી મળી ગયા હતા કે જે ખાતું બનાવ્યું હોય એ ખાતે જમા અસર થતી હોય એ ખાતે જમા બાજુ પણ શબ્દો ક્યાં લખવાના ઉધાર ઉપર પણ એવું હતું કે જમીન ખાતે ઉધાર પુનઃ મૂલ્યાંકન ખાતે જમા અહીંયા પણ એ જ રીતે છે કે મકાન ખાતે ઉધાર તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા તો આપણે પુનઃ મૂલ્યાંકન ખાતાને કઈ બાજુ લખીશું જમા છે તો જમા બાજુ શબ્દો ક્યાં લખવાના ઉધાર તો શબ્દો ક્યાં લખવાના મકાન ખાતે રકમ આપણને લખેલી જ આપણે 50,000 તો રકમમાં 50,000 ત્યાર પછી ત્રીજી આમાં છે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર તે જંત્રો ખાતે અહીંયા પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર છે તો પુનઃ મૂલ્યાંકન કઈ બાજુ લખવાનું ઉધાર કરવું શબ્દો ક્યાં લખવાના જમા તો શબ્દો આવશે જંતુ ખાતે રકમ અહીંયા આપેલી છે 40,000 તો રકમ આપણે લખીશું 40,000 ત્યારબાદ નિયમ પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર તે રોકાણ ખાતે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર છે તો ઉધાર બાજુ શબ્દો ક્યાં લખવાના રોકાણ ખાતે રોકાણ ખાતે રકમ આપણે જોઈએ તો 12,000 તો રકમમાં લખીશું 12,000 ત્યારબાદ નિયમ છે પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર તે કારકાર અનામત ખાતે તે એવા કાર વટા અનામત વિદ્યાર્થી મિત્રો જુઓ પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર છે તો પુનઃ મૂલ્યાંકન ખાતે નહીં બધું લખવાનું ઉધાર જમા બે શબ્દ છે ગાલકાર અનામતને દેવાદાર વટા અનામત તો બંને શબ્દ લખવાનું પહેલું લખવાનું ગાલકાર અનામત ખાતે ત્યારબાદ છે દેવાદાર વટા અનામત ખાતે રકમ આપણને આપણે શોધી દઈએ 10,000 અને 2,000 તો એ જ રકમ ગાલકાર અનામતમાં 10,000 અને દિવાળી પટ્ટા બનાવવામાં 2,000 ત્યારબાદ
स्ट्रॉक करते तो पुनः मनन का जो उधार से तो पुनः मनन का तने उधार करते सब लोग क्या लिखवाना जमा स्टॉक करते कितना से प्राण तो स्टॉक खाते रकम ना प्राण हजार त्यार बाद लेंडरों खाते उधार ते पुनः मनन का तने अन्य पुनः मनन का तने जमा से तो पुनः मनन का तने जमा बोलते कर खाता वाले मरीज सब लोग क्या लिखवाना उधार तो लेंडरों खाते पुनः मनन में जमा बाजू लेंडरों खाते रकम अपने लगे नहीं थे 20,000 तो रकम ना खाना ना 20,000 क्या बात पुनः मनन खाते उधार ते चुका वाला बाकी खर्च करते पुनः मनन खाते उधार ते चुका वाला बाकी खर्च करते तो पुनः मनन करने उधार बाजू चुकवाना बाकी खर्च खाते रकम 6,3,000 त्यार बाद मनवानी बाकी आवक खाते उधार ते पुनः मनन करते तो पुनः मनन करने जमा हो सुता किसू मनवानी बाकी आवक खाते कितना से 2,000 कहीं किसू 2,000 विद्यार्थी मित्रों आ मूंगफली कटवाई थी गई हम सरवाड़ो करवानो नफो के नुकसान शोधवानो जो सरवाड़ो कयो वधारे छे तो अहीं 70 ने 50 120 140 ने 42 થાય છે અહીં 40 પર 52 માં સમય અહીં ઓછો છે એટલે પહેલા જમા બાજુનો સરવાળો આપણે કરીશું જમા સરવાળો નાખી પહેલા આપણે 70 ને 50 120 140 ને 42 सरवाड़ों की दे 1,45,000 आ बाजू पर आपने सरवाड़ों सबको मुकोच पड़े तो यहाँ पर आपने मुकोच 1,45,000 ये माती उदारी रकम बाद का तकावत आप से सुआ से नफ़ो आप से वे नफ़ो क्या ले जवानों बाकी दारों ना मुड़ी अथवा चालू खाते तो एक बैठे से बात करें ना कि 40 ने बार 52 62 72,000 ના 1 છઠ્ઠાઉં 6 વડે ભાગી નાખો 1272 એટલે પહેલાના ભાગે 4